Welcome to today's session. Welcome again. Today we'll see the shifting impedance and equivalent circuit of transformer. Myself, Harshad Bhakhar. Welcome to Dr. Subhash Technical Campus. Well, today we will see shifting impedance, means impedance of transformer. Now here are the resistance R1, reactance X1, transformer primary turns N1, and transformer ratio N2 by N1, secondary to primary. Okay, here number of secondary turns R2 and X2. When transferring resistance or reactance from primary to secondary, it should be multiplied by K square. આપણે પ્રીવિયસલી જોઈ લીધું ટ્રાન્સફોર્મર રેશિયો છે તો એ K સ્ક્વેર વડે મલ્ટીપ્લાય થાય છે, બરાબર છે. x2 by x1 તો કે k સ્ક્વેર, r2 by r1 તો કે k સ્ક્વેર, z2 by z1 તો કે k સ્ક્વેર. આપણે પ્રીવિયસલી જોઈ લીધું v2 by i2 અને v1 by i1. પ્રીવિયસલી z2 by z1 v2 by v1, તો આની જગ્યાએ k મૂકીએ, i1 by i2 આની જગ્યાએ k મૂકીએ, k મલ્ટીપ્લાય બાય k, તો અહીંયા આવશે k સ્ક્વેર. r2 by r1 k સ્ક્વેર, x2 by x1 તો k સ્ક્વેર. પ્રીવિયસલી આપણે આ ડિટેલમાં જોયું. તો when transferring resistance or reactance from secondary to primary, સેકન્ડરીથી જ્યારે પ્રાઇમરીમાં જાય ત્યારે કે સ્ક્વેર વડે ડિવાઈડ કરવાના, અને પ્રાઇમરીથી જ્યારે સેકન્ડરીમાં જશે ત્યારે કે સ્ક્વેર વડે મલ્ટીપ્લાય કરવાના. તો આને કહેવાય શિફ્ટિંગ ઇમ્પિડન્સીસ, બરાબર છે. પ્રાઇમરીથી સેકન્ડરી સાઈડ જાઓ તો ગુણાકાર કરવાનો છે કે સ્ક્વેર વડે, અને સેકન્ડરીથી પ્રાઇમરી સાઈડ જશો તો ભાંગવાના છે કે સ્ક્વેર વડે. તો આ હતું શિફ્ટિંગ ઇમ્પિડન્સ. નાઉ વિલ સી ઇક્વિવેલન્ટ સર્કિટ ઓફ ટ્રાન્સફોર્મર. તો આ જે મિત્રો દેખાય છે ઇક્વિવેલન્ટ સર્કિટ ઓફ ટ્રાન્સફોર્મર છે. અહીંયા તમને જે V1, તો ફર્સ્ટ સ્ટાર્ટિંગ ફ્રોમ ધ સોર્સ, બરાબર છે. V1 જે આપણને એસી સપ્લાય મળે છે પ્રાઇમરી સાઈડ એ, બરાબર છે. R1 તો કે રેઝિસ્ટન્સ ઓફ પ્રાઇમરી વાઇન્ડિંગ, X1 રેઝિસ્ટન્સ ઓફ reactance of secondary winding, then I0 I windage loss and IM, બરાબર છે. R0 X0, then secondary current I2. હવે જુઓ I2 ડેશ ઇક્વલ ટુ KI2, બરાબર છે. અહીંયા જે વોલ્ટેજ મળે છે E1 વોલ્ટેજ મળશે N1 ટર્ન, બરાબર છે. જે આપણી કોર આવેલી હોય છે મેગ્નેટિક કોર, એ આ પ્રાઇમરી અને સેકન્ડરીની વચ્ચે આવેલી હોય છે. આઈડિયલ ટ્રાન્સફોર્મર છે તો N1 અને N2 માં વોલ્ટેજ સરખા હશે. જો આઈડિયલ ટ્રાન્સફોર્મર એટલે કે ટ્રાન્સફોર્મર કોઈ પણ પ્રકારના લોસીસ થશે નહીં. તો N1 અને N2, ઓકે, E1 E2, બરાબર છે. R2 સેકન્ડરી રેઝિસ્ટન્સ, X2 સેકન્ડરી રિએક્ટન્સ, અને કરંટ I2 ફ્લો થાય છે, અને જે સેકન્ડરી સાઈડ વોલ્ટેજ મળે છે એને કહેવાય શું V2 સેકન્ડરી વોલ્ટેજ, બરાબર છે. તો આ હતી ઇક્વિવેલન્ટ સર્કિટ ઓફ ટ્રાન્સફોર્મર. સૌપ્રથમ ટ્રાન્સફોર્મરને ડ્રો કરી નાખવાનું, એના નંબર ઓફ પ્રાઇમરી ટર્ન્સ, સેકન્ડરી ટર્ન્સ ડ્રો કરવાના, પછી ટ્રાન્સફોર્મરનું પ્રાઇમરી રેઝિસ્ટન્સ, પ્રાઇમરી રિએક્ટન્સ ડ્રો કરવાનું, પછી એક કરંટ I0 ડ્રો કરવાનો, વિન્ડેજ લોસ R0 X0. આ ટ્રાન્સફોર્મરની પ્રાઇમરી સર્કિટ કમ્પ્લીટ થઈ ગઈ. I2 ડેશ બરાબર કે I2, ટ્રાન્સફોર્મરનો આઈડિયલ ટ્રાન્સફોર્મર રેશિયો બતાવી દેવાનો N1 જેમ N2, પછી R2 X2, અને આ હતું નંબર ઓફ સેકન્ડરી ટર્ન્સ. આ ટ્રાન્સફોર્મરની ઇક્વિવેલન્ટ સર્કિટ છે. હવે આને સિમ્પ્લિફાઈડ ઇક્વિવેલન્ટ સર્કિટ કઈ રીતે કરવી, આને સિમ્પ્લિફાઈડ કઈ રીતે કરશું, તો આમાં થોડું કોમ્પ્લેક્સિટી અહીંયા છે, બરાબર છે, અહીંયા છે. તો એને સિમ્પ્લિફિકેશનમાં કઈ રીતે જજ કરશું. ટ્રાન્સફોર્મરનું જો પ્રિવિયસલી જે સર્કિટ હતી એ R1 ને X1 અહીંયા છે, એના પછી જે R0 ને X0 કોડ લંબ છે, બરાબર છે. તો હવે નેક્સ્ટ સિમ્પ્લિફાઈડ સર્કિટમાં R0 X0 પ્રિવિયસલી લેવામાં આવે છે IM, બરાબર છે, કરંટ I0 પ્રાઇમરી કરંટ, પછી I1 R1 X1 લેવામાં આવે છે, પછી એ કરંટ I2 X2, I2 ડેશ બરાબર KI2, નંબર ઓફ પ્રાઇમરી ટર્ન્સ, નંબર ઓફ સેકન્ડરી ટર્ન્સ, R2 રેઝિસ્ટન્સ ઓફ સેકન્ડરી, X2 રિએક્ટન્સ ઓફ સેકન્ડરી, V2 વોલ્ટેજ એટ સેકન્ડરી. તો આ હતી સિમ્પ્લિફાઈડ ઇક્વિવેલન્ટ સર્કિટ, અને આઈડિયલ ટ્રાન્સફોર્મર છે જ, બરાબર છે, N1 જેમ N2, બરાબર છે. તો આ હતી ઇક્વિવેલન્ટ
સર્કિટ રિફર્ડ ટુ પ્રાઇમરી સાઇડ. હવે જુઓ, ટ્રાન્સફોર્મરમાં બે પ્રકારે રેફરન્સ થશે, પ્રાઇમરી સાઇડ અને સેકન્ડરી સાઇડ. હવે અહીંયા આપણે એમ કરીએ છીએ કે સેકન્ડરી સાઇડ ગણતા જ નથી, એને રેફર્ડ ટુ પ્રાઇમરી સાઇડ. સેકન્ડરી સાઇડના બધા પેરામીટર છે એને પ્રાઇમરી સાઇડ રિફર કરીએ તો આપણે પ્રીવિયસલી ઇમ્પિડન્સ રેશિયો યાદ જ છે કે ઇમ્પિડન્સ રેશિયો પ્રાઇમરીથી સેકન્ડરીથી પ્રાઇમરી સાઇડ જઈએ તો ડિવાઈડ બાય કે સ્ક્વેર. જો બે વોલ્ટેજ અને કરંટ હોય તો અહીંયા ખાલી વોલ્ટેજ છે તો ડિવાઈડ બાય કે, રિએક્ટન્સ છે તો ડિવાઈડ બાય કે સ્ક્વેર, બરાબર છે. Z2 બાય ZLS બરાબર I2 બરાબર કે I2. સેકન્ડરીથી પ્રાઇમરી સાઇડ આવીએ તો હવે જોઈએ વોલ્ટેજ V1 એઝ ઇટ ઇઝ, R0 X0 એઝ ઇટ ઇઝ, વિન્ટેજ એન્ડ ફ્રિક્શન ઓકે, કરંટ I0 એઝ ઇટ ઇઝ, રેઝિસ્ટન્સ R1 પ્રાઇમરી સાઇડ એઝ ઇટ ઇઝ, રેઝિસ્ટન્સ X1 એઝ ઇટ ઇઝ. હવે જે આપણે વોલ્ટેજ મળતું તો E1 એ અહીંયા દર્શાવેલું છે. નંબર ઓફ ટર્ન્સ ડિસઅપિયર છે કે નંબર ઓફ ટર્ન્સ બીકોઝ ઇક્વિવેલન્ટ સર્કિટ રિફર્ડ ટુ પ્રાઇમરી સાઇડ. પ્રાઇમરી સાઇડ રેફરન્સ માટે આ ઇક્વિવેલન્ટ સર્કિટ દર્શાવેલી છે એટલે નંબર ઓફ ટર્ન્સ આપણે અહીંયા દેતા નથી, E1 ને E2. તો હવે આ જે ટર્મ્સ છે બીજી સાઈડ હતા આપણે, આ બધા ટર્મ્સ નંબર ઓફ ટર્ન્સ પ્રાઇમરી સાઇડ લેવા હોય તો આપણે પ્રીવિયસલી જે કીધું એ જ રીતે કરવાનું. R2 ડેશ બરાબર કે R2 બાય કે, X2 ડેશ બરાબર X2 બાય કે. રેફર્ડ સેકન્ડરીથી પ્રાઇમરી સાઇડ જઈએ ત્યારે કે વડે ભાગવાના તો વોલ્ટેજ કેટલા મળશે, V2 બાય કે. ZL બરાબર ZL બાય કે સ્ક્વેર. તો આ હતું નંબર ઓફ પ્રાઇમરી સાઇડ. ઇક્વિવેલન્ટ સર્કિટ R2 ડેશ બરાબર R2 બાય કે સ્ક્વેર, X2 ડેશ બરાબર X2 બાય કે સ્ક્વેર, ZL બરાબર ZL ડેશ બરાબર ZL બાય કે સ્ક્વેર. સો વોલ્ટેજ V2 ડેશ બરાબર V2 બાય કે. ઓકે, સો I2 ડેશ બરાબર કે I2 બીકોઝ આપણે જોઈએ નંબર ઓફ ટ્રાન્સફોર્મર ટર્ન્સ છે V2 બાય V1 અને I1 બાય I2 છે. તો ખાલી કરંટમાં જ મલ્ટીપ્લાય થશે, એના સિવાયના બધામાં રેફર્ડ ટુ પ્રાઇમરી સાઇડ કરશું એટલે કે સ્ક્વેર વડે ડિવિઝન થશે. વોલ્ટેજમાં કે વડે ડિવિઝન થશે, કરંટમાં કે વડે મલ્ટીપ્લિકેશન થશે. આ હતી ઇક્વિવેલન્ટ સર્કિટ રિફર્ડ ટુ પ્રાઇમરી સાઇડ. ઇક્વિવેલન્ટ સર્કિટ રિફર્ડ ટુ પ્રાઇમરી સાઇડ એનું થોડું કન્જક્શન જોઈએ તો અહીંયા જો R1 રેઝિસ્ટન્સ છે, R2 રેઝિસ્ટન્સ છે તો એને બેને કમ્બાઈન કરીએ તો R1 પ્લસ R2 ડેશ, X1 પ્લસ X2 ડેશ, I1 ડેશ બરાબર કે I2, V2 ડેશ બરાબર V2 બાય કે, ZL બરાબર ZL બાય કે સ્ક્વેર. તો આને સિમ્પ્લિફાઈ કરીએ, રેઝિસ્ટન્સને ભેગા કરીએ, રિએક્ટન્સને ભેગા કરીએ, ઇક્વિવેલન્ટ સર્કિટ સિમ્પ્લિફાઈડ કરીએ તો આ હતી ઇક્વિવેલન્ટ સર્કિટ. તો R01 બરાબર શું થશે, રેઝિસ્ટન્સ R1 તો હતો પ્લસ R2 ડેશ. આ X01 બરાબર શું થશે, રિએક્ટન્સ X1 તો હતો X2 ડેશ. તો આ હતું ઇક્વિવેલન્ટ. હવે ઇક્વિવેલન્ટ સર્કિટ રિફર્ડ ટુ પ્રાઇમરી સાઇડ. હવે નેક્સ્ટ આપણે જોઈશું ઇક્વિવેલન્ટ સર્કિટ રિફર્ડ ટુ સેકન્ડરી સાઇડ. હવે આપણે કોન્સેપ્ટ બરાબર યાદ છે ને મિત્રો કે સેકન્ડરીથી પ્રાઇમરી સાઇડ આપણે આવ્યા હતા તો કે સ્ક્વેર વડે ભાગ્યા હતા, વોલ્ટેજમાં કે વડે ભાગ્યા હતા અને કરંટમાં કે વડે ગુણ્યા હતા. હવે આપણે પ્રાઇમરીથી સેકન્ડરી સાઇડ જવાનું છે, મીન્સ કે ઇક્વિવેલન્ટ સર્કિટ રિફર્ડ ટુ સેકન્ડરી સાઇડ. જુઓ જી મિત્રો, ઇક્વિવેલન્ટ સર્કિટ તો ઇક્વિવેલન્ટ સર્કિટ અહીંયા ભાઈ રિફર્ડ ટુ સેકન્ડરી સાઇડ છે તો R2 ના પેરામીટર એઝ ઇટ ઇઝ, સેકન્ડરીના પેરામીટર એઝ ઇટ ઇઝ. પેરામીટર કોના ચેન્જ થશે, પ્રાઇમરીના. તો R1 ડેશ થશે, આ X1 ડેશ થશે, બરાબર છે. V1 ડેશ થશે, V1 ડેશ બરાબર શું મળશે, કે V1. કરંટ I1 ડેશ બરાબર શું મળશે, I1 બાય કે. પ્રીવિયસલી આપણે જોયું હતું, બરાબર છે. I0 ડેશ, IW ડેશ, IM ડેશ, R0 ડેશ, X0 ડેશ. હવે આને થોડું જુઓ, R1 ડેશ બરાબર શું થશે, કે સ્ક્વેર R1 બીકોઝ આપણે પ્રાઇમરી સાઇડથી સેકન્ડરી સાઇડ મૂવ કરીએ છીએ એટલે કે સ્ક્વેર વડે ગુણવાના, આપણે પ્રીવિયસલી પણ જોયું. નાવ નેક્સ્ટ X1 ડેશ બરાબર શું થશે, X1 ડેશ બરાબર નાવ નેક્સ્ટ X1 ડેશ બરાબર શું થશે મિત્રો, કે સ્ક્વેર X1. તો આ કે સ્ક્વેર X1 થશે, બરાબર છે.
ટુ ડેશ બરાબર કે v1 ને i1 ડેશ બરાબર i1 બાય કે. હવે આપણે જોઈએ કે પ્રાઇમરીથી સેકન્ડરી સાઈડ મૂવ કરીએ તો કે સ્ક્વેર વડે ગુણવાના, એ આપણી સિમ્પ્લિફિકેશન સર્કિટ છે, બરાબર છે. ઇક્વિવેલન્ટ સર્કિટ રિફર્ડ ટુ સેકન્ડરી સાઈડને એમ સિમ્પ્લિફાઈડ કરીએ તો r1 ડેશ પ્લસ r2 ને x1 ડેશ પ્લસ x2, બરાબર છે. આ સિમ્પ્લિફાઈડ સર્કિટ છે. રેઝિસ્ટન્સને ભેગા કર્યા, રિએક્ટન્સને ભેગા કર્યા, કરંટ i2 ડેશ v2 ડેશ. તો r02 બરાબર શું થશે, રેઝિસ્ટન્સ r2 તો એઝ ઇટ ઇઝ પ્લસ પ્રાઇમરી સાઈડનો રેઝિસ્ટન્સ r1 ડેશ. x02 બરાબર શું થશે, x2 તો એઝ ઇટ ઇઝ સેકન્ડરી સાઈડ પ્લસ x1 ડેશ. તો આ હતું ટ્રાન્સફોર્મરનું equivalent circuit. Thank you very much. And previously we had seen the equivalent circuit referred to primary side, equivalent circuit referred to secondary side. Now we'll see the method of testing of transformer. Testing of transformer. The circuit constant, efficiency and voltage regulation of transformer can be determined by the two simple tests. કયું છે simple test? ઓપન સર્કિટ ટેસ્ટ અને શોર્ટ સર્કિટ ટેસ્ટ. ધીસ આર ધ ટુ ટેસ્ટ. આની મદદથી આપણને સર્કિટ કોન્સ્ટન્ટ, એફિશિયન્સી અને વોલ્ટેજ રેગ્યુલેશન મળશે, બરાબર છે. ઓપન સર્કિટ ટેસ્ટ, શોર્ટ સર્કિટ ટેસ્ટ. તો ઓપન સર્કિટ ટેસ્ટમાં આ ટેસ્ટ કેમ કન્ડક્ટ કરવામાં આવે છે, R0 અને X0 ફાઇન્ડ કરવા માટે આ ટેસ્ટ કન્ડક્ટ કરવામાં આવે છે. Rated voltage is applied on LV side and HV side is kept open. તો આપણે અહીંયા જોઈએ તો એ ઇનપુટ સપ્લાય એસી સપ્લાય આપેલો છે, કરંટ I0 જાય છે. અહીંયા વોટમીટર દ્વારા એનર્જી મેઝર કરવામાં આવે છે. કરંટ I0 અહીંયા એ મીટર દ્વારા મેઝર કરવામાં આવે છે અને પ્રાઇમરી વોલ્ટેજ V1 અહીંયા વોલ્ટમીટર દ્વારા મેઝર કરવામાં આવે છે. અહીંયા LV સાઇડ છે, નંબર ઓફ ટેપિંગ્સ, અને HV સાઇડ ઓપન રાખવામાં આવે છે, મીન્સ કે એના ટર્મિનલને કોઈ લોડ સાથે કનેક્ટ કરવામાં આવતા નથી. એટલા માટે જ આને ઓપન સર્કિટ ટેસ્ટ કહે છે. ઓપન સર્કિટ ટેસ્ટ કહેવાનું મતલબ સેકન્ડરી સાઇડ ઓપન સર્કિટ છે. સેકન્ડરી સાઇડ ની જે કન્ડિશન હશે એ પ્રકારની ટેસ્ટ છે. રેટેડ વોલ્ટેજ ઇઝ એપ્લાઇડ ઓન ધ એલવી સાઇડ. એલવી સાઇડ ઉપર પ્રાઇમરી વાઇન્ડિંગમાં રેટેડ વોલ્ટેજ એપ્લાય કરવામાં આવે છે. And at no load, current is taken by transformer is 3 to 5% of full load current. હવે જ્યારે ટ્રાન્સફોર્મરમાં કોઈ પણ પ્રકારનો લોડ ન હોય ત્યારે ટ્રાન્સફોર્મર કેટલો કરંટ લે છે તો એ મેઝર કરવા માટે આપણે અહીંયા એ મીટર રાખેલું છે. એ મેઝર કરીએ તો આપણે 3 to 5% ઓફ ફૂલ લોડ, જે ટ્રાન્સફોર્મરનો ફૂલ લોડ કરંટ હશે એના 3 થી 5% ટ્રાન્સફોર્મર લેશે. ને સો I2R લોસીસ આર નેગ્લિજિબલ. I2R લોસીસ છે એમાં કરંટનો ટર્મ છે, બરાબર છે. I2R આયરન લોસીસ, બરાબર છે. હવે ઓપન સર્કિટ ટેસ્ટમાં એ કોન્સ્ટન્ટ જ રહેવાના, એમાં કરંટ વધવાથી એ કંઈ વધવાનો નથી, બરાબર છે. I2R લોસીસ શું થશે, 3 to 5% ઓફ ફૂલ લોડ કરંટ, એટલે I2R લોસીસ નેગ્લિજિબલ છે. So therefore power consumed by transformer on no load considered as a core losses. ટ્રાન્સફોર્મરમાં જ્યારે નો લોડ લોસીસ હશે ત્યારે કેટલો પાવર કન્ઝ્યુમ થશે, કોર લોસીસ જેટલો જ પાવર કન્ઝ્યુમ થશે. સો આ હતી એક ઓપન સર્કિટ ટેસ્ટ. ઓપન સર્કિટ ટેસ્ટનો ડેટા ઓબ્ઝર્વ કઈ રીતે કરશું આપણે તો એ જોઈએ. તો સપ્લાય વોલ્ટેજ V0 વોલ્ટ છે આપણે પ્રાઇમરી સાઈડ, નો લોડ કરંટ I0 એમ્પિયર અહીંયા આપણે એ મીટર દ્વારા મેઝર કર્યા છે, બરાબર છે. આ એ મીટર દ્વારા આપણે I0 મેઝર કરેલા છે, સપ્લાય વોલ્ટેજ V0 અહીંયા મેઝર કરેલો છે. તો આ ડેટા ઓબ્ઝર્વ I0 V0. આયરન લોસીસ W0 વોલ્ટ્સ, આપણે વોટમીટર દ્વારા કેટલો પાવર લોસ થાય છે એ મેઝર કરેલું છે, બરાબર છે. હવે W0 નું ઇક્વેશન જોઈએ તો V0 I0 cos phi 0. Vi cos phi કોઈ પણ પાવરનું ઇક્વેશન Vi cos phi થાય તો અહીંયા વોલ્ટેજ V0 છે, કરંટ I0 છે અને પાવર ફેક્ટર cos phi 0 છે. તો આનું ઇક્વેશન શું થશે તો એના ઉપરથી પાવર ફેક્ટર શું મળશે, cos phi 0 બરાબર W0 ડિવાઇડ બાય V0 I0. તો આના ઉપરથી કરંટ કેટલો મળશે, I0 cos phi 0, બરાબર છે. અને રિયલ કરંટ કેટલો મળશે, I0 રિયલ કમ્પોનન્ટ cos phi 0, ઇમેજનરી કમ્પોનન્ટ I0 sin phi 0, બરાબર છે. તો એમાંથી રેઝિસ્ટન્સની વેલ્યુ કેટલી મળશે પ્રાઇમરીમાં, તો
તો R1 બાય IW રિયલ કમ્પોનન્ટ, x0 ની વેલ્યુ શું મળશે V1 બાય IM ઇમેજનરી પાર્ટ, રેઝિસ્ટન્સ મેળવવો હશે તો રિયલ પાર્ટ અને રિએક્ટન્સ મેળવવો હશે તો ઇમેજનરી પાર્ટ. I0 રેઝિસ્ટન્સ મેળવવો હશે તો I0 cos ∅0 વડે ભાગવાના, રિએક્ટન્સ x0 મેળવવો હશે તો એ V1 ડિવાઈડ બાય I0 sin ∅0 વડે ભાગવાના. તો આ હતી ઓપન સર્કિટ ટેસ્ટ. વન્સ અગેન રિપીટ કરી લો મિત્રો, બરાબર છે. ટ્રાન્સફોર્મર એઝ ઇટ ઇઝ ઓપન સર્કિટ ટેસ્ટ. અહીંયા વોટમીટર મૂકેલું છે, એનર્જી કન્ઝર્વેશન મેઝર કરશે, એમીટર કરંટ મેઝર કરશે, વોલ્ટેજ મેઝર કરશે, વોલ્ટેજ એલવી સાઈડમાં સ્ટાર્ટ રેટેડ વોલ્ટેજ આપવાના છે, એચવી સાઈડ કોમન રાખવાની છે, એચવી સાઈડની જે કન્ડિશન હોય એને ઓપન સર્કિટ ટેસ્ટ કહેવામાં આવે છે, બરાબર છે. તો આ હતું ઓપન સર્કિટ ટેસ્ટનું મેઝરમેન્ટ, બરાબર છે. હવે આવે છે શોર્ટ સર્કિટ ટેસ્ટ. મિત્રો સેમ ટુ સેમ છે, પરંતુ ખાલી ચેન્જ અહીંયા જ છે, બરાબર છે. શોર્ટ સર્કિટ ટેસ્ટ, લો વોલ્ટેજ સપ્લાય વેરિયેબલ, બરાબર છે. લો વોલ્ટેજ સપ્લાય, અહીંયા વોટમીટર મૂકેલું છે, એનું કનેક્શન રિવર્સ છે, કરંટ એમીટર, બરાબર છે, વોલ્ટેજ. પરંતુ અહીંયા જુઓ HV લખાઈને આવી ગયું છે, HV સાઈડ સપ્લાય આપવામાં આવે છે અને LV સાઈડને શોર્ટ કરી દેવામાં આવે છે. તો ટેસ્ટ ઇઝ કન્ડક્ટેડ. આ ટેસ્ટ શા માટે પહેલા તો કન્ડક્ટ કરવામાં આવે છે? R02 અને X02 રેઝિસ્ટન્સ ઓફ સેકન્ડરી વાઇન્ડિંગ એન્ડ રિએક્ટન્સ ઓફ સેકન્ડરી વાઇન્ડિંગ ફાઇન્ડ કરવા માટે કરવામાં આવે છે, બરાબર છે. તો કઈ રીતે કરશું? LV સાઇડ ઓફ ટ્રાન્સફોર્મર ઇઝ શોર્ટ સર્કિટેડ એન્ડ ટેસ્ટ ઇઝ કન્ડક્ટેડ ઓન HV સાઇડ. શોર્ટ સર્કિટ ટેસ્ટમાં LV સાઇડ લો વોલ્ટેજ વાઇન્ડિંગ છે ને શોર્ટ કરવામાં આવે છે અને શોર્ટ સર્કિટ ટેસ્ટ HV સાઇડ કન્ડક્ટ કરવામાં આવે છે. તો યાદ રાખજો મિત્રો, શોર્ટ સર્કિટ ટેસ્ટ ઇઝ કન્ડક્ટેડ ઓન HV સાઇડ. આ ઘણી બધી એક્ઝામમાં પૂછાઈ ગયું છે MCQમાં. આપણે એમ કહીએ કે LV શોર્ટ કરી, તો LV તો ખાલી શોર્ટ કરેલી છે. શોર્ટ સર્કિટ ટેસ્ટનું પરફોર્મન્સ વોટમીટર હોય, એમીટર હોય કે વોલ્ટમીટર હોય, બધું HV સાઇડ આપેલું છે, એટલે ટેસ્ટ ઇઝ પરફોર્મડ ઓન HV સાઇડ એવું કહેવાય, બરાબર છે. એ લો વોલ્ટેજ ઇઝ એપ્લાઇડ ઓન HV સાઇડ to circulate rated current on both windings. હવે લો વોલ્ટેજ સપ્લાય આપવામાં આવે છે HV સાઇડ ટુ સર્ક્યુલેટ રેટેડ કરંટ જેટલો કરંટ બે વાઇન્ડિંગમાં પ્રવાહ પસાર થશે. એને પહેલા અહીંયા W વોટમીટર દ્વારા એનર્જી મેઝર કરશે. કરંટ મેઝરમેન્ટ માટે અહીંયા એમીટર રાખેલું છે, વોલ્ટમીટર કેટલા વોલ્ટેજ છે એ મેઝર કરવા માટે રાખેલું છે, બરાબર છે. પાવર ડ્રોન ડ્યુરિંગ ધીસ ટેસ્ટ ઇઝ કન્સિડર્ડ એઝ કોપર લોસીસ. અહીંયા જે પાવર ડ્રોન થાય છે, પાવરનો જે લોસ થાય છે એ કયા લોસીસ દ્વારા મેઝર કરવામાં આવે છે? તો કોપર લોસીસ, બરાબર છે. હવે પ્રીવિયસલી આપણે ડેટા ઓબ્ઝર્વ જોયું હતું. હવે ડેટા ઓબ્ઝર્વ ફ્રોમ ધીસ ટેસ્ટ ઇઝ એપ્લાઇડ વોલ્ટેજ VSC વોલ્ટ્સ મળશે, કરંટ શોર્ટ સર્કિટેડ કરંટ ISC એમ્પિયર જે આપણે લીધેલો છે, કોપર લોસીસ WSC મળશે. તો એનું ઇક્વેશન શું થશે? WSC બરાબર I²R02. આપણે પ્રીવિયસલી ઇક્વેશન કોપર લોસનું જોયું જ છે. તો R02 બરાબર શું થશે? R02 ને આ ઇક્વેશનમાંથી કરતા બનાવીએ તો WSC બરાબર WSC ના છેદમાં ISC નો સ્ક્વેર. R02 હવે Z02 શું થશે? તો કે VSC upon ISC, બરાબર છે. તો X02 શું થશે? X02 તો કે Z માંથી R ને બાદ કરી દો તો શું થશે? X02 મળશે. Z²02 minus R²02 રેઝ ટુ 1/2, તો આપણને મળશે X02, બરાબર છે. તો આ હતી મિત્રો શોર્ટ સર્કિટ ટેસ્ટ અને ઓપન સર્કિટ ટેસ્ટ, બરાબર છે. વન્સ અગેન શોર્ટ સર્કિટ ટેસ્ટ LV સાઇડ શોર્ટ કરવામાં આવે છે, HV સાઇડ ઉપર બધા પરફોર્મન્સ કરવામાં આવે છે, એટલા માટે આને કહેવાય છે શોર્ટ સર્કિટ ટેસ્ટ. સો till now we had seen the open circuit test and short circuit test. If you have any query regarding this, then please contact me. Okay, please provide comment. Thank you very much. Dear friends, welcome again. Welcome to Dr. Subhash Technical Campus in a lecture series of polyphase transformer and rotating AC machine. Myself Harshad Bhakhar, assistant professor in electrical engineering. So previously we had discussed the short circuit test and open circuit test.
Now we'll discuss the efficiency of transformer. Full load iron losses, that is described by PI from open circuit test. ઓપન સર્કિટ ટેસ્ટમાંથી આયરન લોસીસ આપણે મેળવેલા છે. નેક્સ્ટ છે ફૂલ લોડ કોપર લોસીસ ફ્રોમ શોર્ટ સર્કિટ ટેસ્ટ. શોર્ટ સર્કિટ ટેસ્ટ જે આપણે પ્રિવિયસલી કેરી આઉટ કરી એમાંથી આપણને કોપર લોસીસ મળેલા છે. તો ટોટલ લોસીસ શું થશે મિત્રો? પીઆઈ પ્લસ પીસી. ટોટલ લોસીસ શું થશે? આયરન લોસ પ્લસ કોપર લોસનો સરવાળો. બરાબર છે. ફૂલ લોડ એફિશિયન્સી ઓફ ટ્રાન્સફોર્મર એટ એની પાવર ફેક્ટર. ક્યારે થશે ફૂલ લોડ એફિશિયન્સી? તો શું થશે? ફૂલ લોડ વોલ્ટેજ ઇન્ટુ એમ્પિયર મલ્ટીપ્લાઇડ બાય પાવર ફેક્ટર ડિવાઈડ બાય ફૂલ લોડ વોલ્ટેજ ઇન્ટુ એમ્પિયર મલ્ટીપ્લાઇડ બાય પાવર ફેક્ટર પ્લસ પીઆઈ પ્લસ પીસી. આ શું થયું મિત્રો? તો કે આઉટપુટ અપોન ઇનપુટ. આઉટપુટ બરાબર ફૂલ લોડ વોલ્ટેજ ઇન્ટુ એમ્પિયર કેવીએ ઇન્ટુ કોસ 5. બરાબર છે. આ આઉટપુટ થયું આપણું. ઇનપુટ બરાબર આઉટપુટ પ્લસ લોસીસ કર્યા છે આપણે. તો આઉટપુટ આપણું ફૂલ લોડ વોલ્ટેજ ઇન્ટુ એમ્પિયર મલ્ટીપ્લાઇડ બાય પાવર ફેક્ટર પ્લસ આયરન લોસીસ પ્લસ કોપર લોસીસ. એફિશિયન્સી એટ એની લોડ એફિશિયન્સી કેટલી હશે? તો ટોટલ લોસીસ વિલ બી પીઆઈ પ્લસ એક્સ સ્ક્વેર પીસી. તો એફિશિયન્સી એટ એક્સ લોડ એનએક્સ વિલ બી એક્સ ઇન્ટુ, જો લોડ 20% હોય 30% હોય તો કેટલું એફિશિયન્સી થશે? તો અહીંયા એક્સ એ વેરિયેબલ છે કે જેટલા પ્રમાણમાં લોડ હશે એટલા પ્રમાણમાં એની એફિશિયન્સી હશે. તો એક્સ મલ્ટીપ્લાઇડ બાય ફૂલ લોડ વોલ્ટેજ ઇન્ટુ એમ્પિયર મલ્ટીપ્લાઇડ બાય પાવર ફેક્ટર ડિવાઈડ બાય એક્સ મલ્ટીપ્લાઇડ બાય ફૂલ લોડ વોલ્ટેજ ઇન્ટુ એમ્પિયર મલ્ટીપ્લાઇડ બાય પાવર ફેક્ટર પ્લસ પીઆઈ પ્લસ એક્સ સ્ક્વેર પીસી. અહીંયા જે પાવર ફેક્ટર કેલ્ક્યુલેશન છે, કોપર લોસીસ એ વેરિયેબલ લોસીસ છે. નોટ આયરન લોસીસ રિમેન સેમ એટ ધ ઓલ્ડ લોડ્સ. આયરન લોસને કોઈ પણ લોડ ચેન્જ થાય તો કંઈ ફરક પડતો નથી, પરંતુ કોપર લોસને ચેન્જ થશે તો ફરક પડશે. બરાબર છે. તો કન્ડિશન ફોર મેક્સિમમ એફિશિયન્સી. મેક્સિમમ એફિશિયન્સી માટેની કન્ડિશન જોઈએ તો આઉટપુટ પાવર આપણને છે V2 into I2 into cos phi2. બરાબર છે. If R02 is the total resistance of transformer referred to secondary, R02 જે આપણે પ્રીવિયસલી ઇક્વિવેલન્ટ સર્કિટમાં ફાઇન્ડ કર્યો તે સેકન્ડરી સાઇડનો રેઝિસ્ટન્સ હોય તો ટોટલ કોપર લોસીસ પીસી બરાબર શું થશે? આઈ સ્ક્વેર I2 સ્ક્વેર R02. બરાબર છે. આઈ સ્ક્વેર આર કોપર લોસીસનું ઇક્વેશન છે, એમાં I2 સ્ક્વેર સેકન્ડરી સાઇડનો કરંટનો સ્ક્વેર multiplied by resistance of secondary side referred to secondary side. Now total losses શું છે આપણા? પીઆઈ પ્લસ પીસી. બે જ પ્રકારના લોસીસ છે, એક ઇન્ડક્શન મોટર, એક આયરન લોસીસ અને એક કોપર લોસીસ. એફિશિયન્સી શું થશે? તો કેવી આઉટપુટ તો V2I2 cos phi2 ડિવાઇડેડ બાય V2I2 cos phi2 પ્લસ પીઆઈ પ્લસ કોપર લોસીસનું ઇક્વેશન મૂકી દીધું I2 સ્ક્વેર R02. બરાબર. તો એફિશિયન્સી શું થશે? V2 cos phi2 ડિવાઇડેડ બાય V2 cos phi2 પ્લસ પીઆઈ ડિવાઇડેડ બાય I2 પ્લસ I2 ઇન્ટુ R02. બરાબર છે. તો આ ઇક્વેશન હતું કન્ડિશન ફોર મેક્સિમમ એફિશિયન્સી. આ આઉટપુટ મળ્યું છે, એફિશિયન્સી મળી છે. તો આને મેક્સિમમ એફિશિયન્સી હશે તો એને કરંટ I2 વડે ડેરિવ કરતા એનું વિકલન કરતા એની કિંમત 0 મળવી જોઈએ, તો એ મેક્સિમમ કન્ડિશન થશે. તો મેક્સિમમ કન્ડિશન ઉપર V2 cos phi2 પ્લસ પી છેદને વિકલન કરતા કરંટ I2 વડે એની કિંમત 0 થાય તો આપણને મેક્સિમમ એફિશિયન્સી મળે. તો આ આપણે પ્રીવિયસલી એફિશિયન્સીના ઇક્વેશનમાં જુઓ, આ ડિનોમિનેટર છે, ડિનોમિનેટરને કરંટ I2 વડે ડિરાઈવ કરીએ એટલે V2 cos phi2 પ્લસ પીઆઈ બાય I2 પ્લસ I2 ઇન્ટુ R02. આનો ડેરિવેશન વિથ રિસ્પેક્ટ ટુ કરંટ I2. તો સૌ પ્રથમ કોન્સ્ટન્ટનું ડેરિવેશન 0, પીઆઈ કોન્સ્ટન્ટ એઝ ઇટ ઇઝ, I2 1/I2 નું શું થશે? -1/I2 સ્ક્વેર પ્લસ I2 પ્લસ R02 કોન્સ્ટન્ટ એઝ ઇટ ઇઝ, I2 નું di2 બાય dt થશે એટલે શું થશે? 1. તો આ હતું ડેરિવેશન વિથ રિસ્પેક્ટ ટુ I2. તો આની કિંમત કરીએ તો પીઆઈ બાય I2 સ્ક્વેર આ બાજુ જશે
તો પ્લસ થશે, તો i2 સ્ક્વેર પાછા ગુણાકારમાં જશે, તો pi બરાબર i2 સ્ક્વેર r02 કિંમત મળશે. So it is iron losses equal to copper losses. That's why condition for maximum efficiency will be when copper losses are equal to iron losses. From above equation, load current I2 corresponding to maximum efficiency is given by, આ ઇક્વેશન ઉપરથી મેક્સિમમ એફિશિયન્સી આવે ત્યારે લોડ કરંટ i2 ની કિંમત શું હશે? સ્ક્વેર રૂટ ઓફ pi બાય r2. બરાબર છે, આ પ્રીવિયસ ઇક્વેશન માંથી જ મેળવેલું છે. i2 બરાબર છે મિત્રો. આના ઉપરથી કરંટ i2 ની કિંમત pi બાય r02 i2 સ્ક્વેર ની કિંમત થશે. તો i2 ની કિંમત શું થશે? સ્ક્વેર રૂટ ઓફ pi બાય i02. આ i2 ની કિંમત થશે. સો આ હતી મેક્સિમમ એફિશિયન્સીની કન્ડિશન. હવે આઉટપુટ કેવીએ કોરોસ્પોન્ડિંગ ટુ મેક્સિમમ એફિશિયન્સી. મેક્સિમમ એફિશિયન્સી આવે ત્યારે આઉટપુટ કેવીએ કેટલા હોય? બરાબર છે, તો પીસી કોપર લોસીસ એટ ફૂલ લોડ કેવીએ. બરાબર છે, તો આયરન લોસીસ પીઆઈ. બરાબર છે, x is a fraction of full load kVA which at which efficiency is maximum. તો કયા લોડે એફિશિયન્સી મેક્સિમમ હશે? તો આપણે એક્સ ફેક્ટરની વાત કરેલી હતી, તો ટોટલ કોપર લોસીસ ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર પીસી. તો ફૂલ લોડ ફોર મેક્સિમમ એફિશિયન્સી પીઆઈ શુડ બી ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર પીસી. આ વસ્તુ થવી જોઈએ. તો એક્સ શુડ બી ઇક્વલ ટુ સ્ક્વેર રૂટ ઓફ પીઆઈ બાય પીસી. જો અહીંયા એક્સ ની કિંમત આપણને મળે છે, તો આઉટપુટ કેવીએ કોરોસ્પોન્ડિંગ ટુ મેક્સિમમ એફિશિયન્સી વિલ બી ઇક્વલ ટુ એક્સ મલ્ટીપ્લાઇડ બાય ફૂલ લોડ કેવીએ. So that will be equal to the maximum efficiency corresponding to maximum efficiency. Output KVA corresponding to maximum efficiency બરાબર શું થશે? ફૂલ લોડ KVA મલ્ટીપ્લાઇડ બાય x ની કિંમત મૂકી દીધી. x ની કિંમત શું છે? સ્ક્વેર રૂટ ઓફ pi બાય pc. x ની કિંમત મૂકી દીધી. It may be noted that the value of KVA at which efficiency is maximum is independent of power factor of the લોડ. હવે આપણે આ ઇક્વેશન ઉપરથી કેવીએ ની જે વેલ્યુ છે આ પાવર ફેક્ટર ઉપર આધાર રાખતી નથી, એ જોયું. તો this was the condition for maximum efficiency in a transformer. If you had any query, any question regarding this, then please ask me in comment or mail. Thank you very much.